नमस्कार गुजरात न्यूज में आपनो स्वागत छे ने તમારી સાથે હુજદરૂપ સમાચારની શરૂઆતમાં વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના વડવાસા ખાતે કોબીજ પકવતા ખેડૂતોને કોબીજનું ભેળસેળવાળું બિયારણ ધરાવવામાં આવતા ખેડૂતોની હાલ તો રોતા પાણીએ રોવાનો વાર આવે છે અને માત્ર વડવાસા ગામના ખેડૂતોને 8 કરોડથી પણ વધારે નુકસાન સહન કરવાનો વાર આવે છે। खेडूतों पर एक पछी एक आफत तो जोवा मळी रही छे। कमोसमी अतिवृष्टि, कोरोना में लॉकडाउन अने हवे कोबीजनुं भेळसेळ बियारण निकळता प्रांतिजना वडवासाना खेडूतोने लाखों नहीं पण करोड़ रूपियानुं नुकसान सहन करवानो वारो आव्यो छे। जेमां खेडूतोने हाल तो बियारण खेड दवा सहितनी मजूरी साथे मेहनत पण आ भेळसेळ बियारण निकळता माथे पड़ी रही छे। आखा खेतरमां चारे बाजु भेळसेळ बियारणने लईने टाला पड़ी गया छे। खेडूतोने हाल तो करोड़ों रूपियानुं नुकसान सहन करवानो वारो आव्यो छे। त्यारे वडवासाना मोटा खेडूत दशरथ पटेल द्वारा 150 वीघामां कोबीजनुं वावेतर कर्युं छे। ज्यारे खेडूतोए ताजपुर कोई पासे आवेला एग्रो सर्विस सेंटर मैन डीलर्स पासेथी खरीदी करी अने बीजा खेडूतो द्वारा प्रांतिजमां आवेला सब डीलर्स जय भारत एग्रो सर्विस अने प्रांतिज खाते आवेला बीजा सब डीलर्स शिवशक्ति ट्रेड्समांथी खरीदी करवामां आवी छे। त्यारे बियारण भेळसेळ निकळता खेडूतो द्वारा वेपारीओने आ अंगे रजूआत करवामां आवता वेपारी द्वारा हाल तो कंपनी अने मैन डीलर्स पासे रजूआत करवामां आवी छे। 500 एकरमां 17,500 पैकेट जेनी अंदाजी किंमत करोड़ों थाय छे। हाल खेडूतोना खेतरोमां मात्र कोबीजनी खेतीमां टाला जोवा मळी रह्या छे। 50 दिवस ऊपर थया छताय गर्भ बनतो नथी त्यारे हाल तो वेपारीओने रजूआत बाद वेपारी द्वारा कंपनी ऊपर ढोळी देता कंपनीए हाल तो हाथ ऊंचा कर्या होय तेम जणाई आवे छे। वडवासामां कोबीज पकवता खेडूतोने 8 કરોડથી પણ વધારે નુકસાન હાલ તો સહન કરવાનો વારો આવે છે। त्यारे तंत्र द्वारा अंगत रस लईने योग्य तपास करी आवा व्यापारी तथा कंपनी पर कोई एक्शन तात्कालिक धोरणे लेवामां आव्या अने खेडूतोने तात्कालिक धोरणे वळतर चूकवामां आवी तेवी पण मांग उठवा पामी छे। त्यारे हवे जोवानुं रह्युं छे कि नामधारी सेल्स कंपनी द्वारा नमतू चूकवामां आवशे के पछी कंपनी द्वारा हाथ ऊंचा करवामां आवशे ए तो हवे जोवानुं ज रह्युं। पण हाल तो वडवासाना खेडूतोने करोड़ों नुकसान तथा खेडूतोनी आशा उपर पानी फरी वळ्युं छे। ज्यारे बियारण दवा मंजूरी सहितनो खर्च माथे पड्यो छे ने त्यारे तंत्र द्वारा सत्वरे भाग लईने खेडूतो तरफी रस्तो काढवामां आवे तेवी पण मांग उठवा पामी छे। दारी सीडनो 196 નંબરની વેરાયટી છે। એમાં એવી છે કે 60 દિવસનો આ છોડ થયો હજી એનો ગ્રોથ નથી અને કોઈ પણ સંજોગોમાં દડો આવ્યો જ નથી અને એમને 196ના બદલે કોઈ એક્સપાયર ઝેડ વેરાયટી ભરી દીધેલી છે। 196 અસલ છે જ નહીં। 200 વીઘા વાવેલી છે મેં અને હું 25 વર્ષથી વાવું છું। કોઈ પણ જાતનો છોડ હોય હું ફટ લઈ કહી દઉં તમે દળવા દેથી એટલો આપણો છે। હા શરદભાઈને મેં કરી છે જય ભારત એગ્રો અને મહેન્દ્રભાઈ એક એમ એ કંપનીવાળાને બોલાવ્યો છો એ આવીને આ બધું આગળની કાર્યવાહી કરશે અને કંપનીવાળો સવારે આવી ગયો અહીંયા ફોટા પાડી ગયો છે કે હું આગળની પ્રોસેસ કરીશ આટલું હમણાં કીધું। કેટલા કેટલા દુકાનવાળા જોડેથી તમે બિયારણ લીધેલું? જય ભારત એગ્રો મહેન્દ્રભાઈ એગ્રો સર્વિસ સેન્ટર તાજપુર કોવી શરદભાઈ અને શિવશક્તિ ટ્રેડર્સ દિવસે 196 કહીને અને એ માલની શોર્ટેજ છે એમ કંઈ કહેતા હતા અને અત્યારે હાલ જ તમે જોઈ શકો છો કે જે અમુક છોડ અમુક પેકેટ આવી ગયા છે અસલ ઓરિજિનલ જે દર સાલ જે અમે વાવતા ને વર્ષો વર્ષ એ રહ્યો છે અને જે નવું એમને બીજું કંઈક અભાડીને આપી દીધું છે ને એ આખું એક ડુપ્લિકેટ જ છે એને છોડનો ગ્રોથ થાય નહીં અને એને લકટીઓ થઈ જશે દડાને દડો એને આવે એવી પોઝિશન જ નહીં એ આખી અલગ જ વેરાયટી બીજી કોક આપી દીધી છે ફરીને। આમ 80-90 દિવસે 100 દિવસે અમે તૈયાર થઈ જતી હોય છે પણ આ જે નવી જે અમને ડુપ્લિકેટ જે કરીને આપ્યું છે એ તો એને તો દડો આવે એવી પોઝિશન જ નથી એને લગભગ 50 દિવસ 60 દિવસ 40 દિવસ અલગ અલગ જ હા જેમ જેમ વાવેતર કર્યું હતું એમ અલગ અલગ છે બિયારણ નાખ્યું હતું અમે 50 વીઘા છે। હા 50 વીઘા એટલે અમારા બજાર ઉપર ભાવ હોય જનરલ અત્યારે હાલ આજે ગામ
ગ્રામ પંચાયતના સરપંચ તરીકે બોલું છું કે અમારા ગામમાં પાછલા 25 વર્ષથી શાકભાજીનો ધંધો અમે કરીએ છીએ અને આ સાલે મોટું એવું નુકસાન છે, બધું ડુપ્લિકેટ બિયારણના લીધે. અને હું મેં બી 50 વીઘા વાવ્યું છે, હું 100 વીઘા હું ખેતી કરું છું અને આશરે 25 લાખ જેવું નુકસાન કરું. નામધારી 196 છે, અંદાજે 25 લાખ જેવું નુકસાન. આખા ગામનું તો 7-8 કરોડ નું નુકસાન. એ લોકો તો એવું કીધું છે, એક ભાઈ આઈને જોઈ ગયો છે કે અમે ઉપર કંપનીમાં રિપોર્ટ કરીશું, એવું જવાબ કીધો. અને આવું તો બધા બોલતા જ હોય છે, કોઈ આવતા નહીં જોવા. અંદારી સીડ્સનું કોબીજ 196 બિયારણ હું તાજપુર કુવી એગ્રો સર્વિસ સેન્ટર શરદભાઈ પટેલના ત્યાંથી લાવેલ અને ડાયરેક્ટ વડવાસા દશરથભાઈ સોમાભાઈ પટેલને આપેલ. એ વિશે મારે એમ કેવું છે, દિવસ તો હજુ પૂરા થયા નથી, પણ ખેડૂતનું એમ કેવું છે કે આ બિયારણ અમે દર વર્ષે વાવીએ એ નથી, એટલે થોડી સમયની રાહ જોઈશું કે શું થાય છે. અને અમે ખેડૂત સાથે જ છીએ, અમારે ખેડૂતો સાથે જ ધંધો કરવાનો છે. 25 વર્ષથી અમે એ લોકો જોડે જ ધંધો કરીએ છીએ. બિયારણ મેં ડાયરેક્ટ એગ્રો સર્વિસમાંથી લઈને શરદભાઈના ત્યાંથી લઈને સીધું દશરથભાઈને ડાયરેક્ટ આવેલ. બિયારણ દુકાને પણ હું લાવેલો નથી, ડાયરેક્ટ ત્યાંથી લઈને આવેલ છે. એ હવે કંપની જે કરે એ સાચું, અમે ખેડૂત સાથે છીએ એટલે અમને ખેડૂતનો ભાવ ધરી આપીએ છીએ. અમે પ્રાંતિજમાં શિવ શક્તિ સીડ્સ દવા બિયારણની દુકાનનો વેપાર કરું છું અને મેં નામધારી સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું કોબીઝ 196 વેરાયટી વડવાસા ગામમાં 1033 પેકેટ એટલે લગભગ 10 કિલો જેવી મેં વેચાણ કરેલ છે. એમાં અમે કશું ના કરી શકીએ, કંપનીના બ્રીડર આવે ને જેણે પ્રોડક્શનનું ધ્યાન રાખ્યું હોય, કંપનીના બ્રીડર આવે, મેનેજર આવે, એ બધા કહી શકે. અમે વેપારી તરીકે તો ઓળખી જ ના શકીએ કે આ શું છે. અમે તો કોબીઝનો દડો છે, કોબીઝનો છોડ દે એટલું જ ઓળખી શકીએ. અમે અમે અમારાથી કશું ખબર જ ના પડે. અમે જાતે ખેતી કરીએ તો અમને ખબર ના પડે, પણ એ કંપનીના બ્રીડર આવે ને કોઈ અનુભવી ખેડૂત હોય તો કદાચ એના કહેવા મુજબ જે હોય. મારી પાસે મારા ખેડૂતમાંથી 2 જણની કમ્પ્લેન આવેલી, 2 ખેડૂતની કમ્પ્લેન આવેલી છે. હા, કંપનીમાં જાણ કરી હતી અને ગઈકાલે સોમવારે કંપનીના સ્ટાફમાંથી જે અહીંના એરિયા મેનેજર એ આવ્યા હતા, એરિયા પર્સન, અને વડવાસા ગામમાં ગયા હતા. પછી આગળ એમને કેટલી કોબીઝ જોઈએ મને કંઈ ખ્યાલ નથી. અમે નામધારી સીડનું બિયારણ આજુબાજુના મજરા, વડવાસા, તાજપુર બધા ગામોમાં વેચ્યું છે અને હાલ અમને ફરિયાદ મળી છે, ઘણા ખેડૂતો દ્વારા ફરિયાદ મળી છે, એટલે અમે તરત જ કંપનીને જાણ કરી છે કે ભાઈ આવી ફરિયાદ આવી છે, શું કરવાનું. એટલે કંપની પ્રતિનિધિએ અમને ફોન પર એવું જણાવ્યું છે કે કંપની ખેડૂત સાથે જ છે અને કંપની ટૂંક સમયમાં જ ખેડૂતોના ખેતરની મુલાકાત લેશે અને કંપનીમાં કોઈ પણ પ્રકારનું મતલબ પાક ન થાય તો કંપની જવાબદાર છે આના માટે, એવું કંપની પ્રતિનિધિએ વાત કરી છે અમને. અને એ લોકો આવી અને વિઝિટ કરશે કે અમે ડીલર નેટવર્કમાં આપેલું છે. હવે અમે કોઈ ડીલરને બિયારણ આપ્યું હોય માનો કે 5 કિલો, પણ એ ડીલરોએ વેચ્યું છે 15 કિલો, એટલે બાકીનું 10 કિલો બિયારણ ડીલરોએ બહારથી લાવીને પણ વેચ્યું છે જે પ્રોપર ચેનલમાંથી નથી આવેલું. એટલે આ પ્રશ્ન ક્યાંનો છે, બધા ડીલરો, બધા ડિસ્ટ્રીબ્યુટર અને કંપની, ખેડૂત બધા ઇન્વોલ્વ થઈ અને આનો સુખદ ઉકેલ આવે એવો પ્રયત્ન કરવો જોઈએ. જીલ રાવલ, NS ગુજરાત ન્યૂઝ, પ્રાંતિજ.